16 દિસંબર 2012ના દિવસે દિલ્હીમાં ગેંગરેપનો ભોગ બનેલી યુવતીના મામલા આખરે દિલ્હીની સાકેત કોર્ટે ચુકાદો આપીને આ ઘટનામાં સંકળાયેલા ચારે આરોપીઓને દોષી જાહેર કર્યા છે. તેમની સજાના મામલે બુધવારે ચર્ચા હાથ ધરવામાં આવશે. પીડિતાના પરિવારજનોની માંગ છે કે ગુનેગારોને ફાંસીની સજા આપવામાં આવે. એટલું જ નહીં, દેશભરમાંથી ગેંગરેપના આ ચારે આરોપીઓને ફાંસીની સજાની માંગ ઉઠી રહી છે. દિલ્હીના ચોચારી ગેંગરેપ કેસમાં સાકેત કોર્ટે બીજા ચાર આરોપીઓ મુકેશ, વિનય શર્મા, અક્ષય ઠાકુર અને પવન ગુપ્તાને દોષિત કરાર આપી દીધો છે. આ ચારે ચહેરાઓ પર ગેંગરેપ, મર્ડર અને હત્યાનો પ્રયાસ તથા લૂંટ, પુરાવાઓનો નાશ અને અપ્રાકૃતિક સેક્સ જેવા ગુનાઓનો આરોપ હતો, જે કોર્ટમાં પુરવાર થયો છે. અક્ષય ઠાકુર, મુકેશ સિંહ, વિનય શર્મા અને પવન ગુપ્તા નામના ચારે આરોપીઓ અલગ અલગ 13 કલમો હેઠળ દોષિત ઠેરવાયા છે. આ અંગે બુધવારે સવારે સરકારી પક્ષ અને બચાવ પક્ષ દલીલો કરશે અને ત્યારબાદ તેમને સજા સંભળાવવામાં આવશે. દોષિતો પર લગાવાયેલી ધારાઓ પર એક નજર કરીએ તો દોષિતો પર લગાવાયેલી ધારા 302, 307, 365, 396, 376, 394, 201, 377, 120B, 34 અને ધારા 395 નો સમાવેશ થાય છે. એક નજર કરીએ આ ધારાઓમાં આપવામાં આવતી સજાઓની. ધારા 302, આરોપીઓ પર છાત્રાના મર્ડરનો આરોપ જેમાં ફાંસીની સજા થઈ શકે છે. ધારા 307, છાત્રાના મિત્ર પર હત્યા કરવાના કોશિશનો આરોપ અને ફાંસીની સજા સંભવિત. ધારા નંબર 365, છાત્રાના અપહરણ કરવાનો આરોપ. આ ધારા હેઠળ ગંભીર આરોપ હોય તો ફાંસીની સજા પણ થઈ શકે છે. ધારા નંબર 396, બંનેની સાથે લૂંટનો આરોપ. જો હત્યા થાય તો ફાંસીની સજા સંભવિત. ધારા 376(2)G, છાત્રા સાથે ગેંગરેપનો આરોપ. આજીવન કેદ કે ફાંસીની સજા સંભવ. ધારા 394, બસમાં સવાર બંનેથી ચોરીનો આરોપ. ધારા 201, ઘટનાના પુરાવા નાશ કરવાનો આરોપ. ધારા 377, અપ્રાકૃતિક સેક્સનો આરોપ અને આજીવન કેદ સુધીની સજા. અને ધારા 120B, છાત્રા અને મિત્ર સાથે કાવતરું રચવાનો આરોપ. આજીવન કેદની સજા સંભવ. આ ઉપરાંત લાગેલી અન્ય ધારાઓમાં પણ 10 વર્ષ સુધીની કેદની સજાની જોગવાઈ છે. એટલું જ નહીં, પીડિતાના પરિવારજનોની માંગ છે કે ગુનેગારોને ફાંસીની સજા આપવામાં આવે. દેશભરમાંથી ગેંગરેપના આ ચારે આરોપીઓને ફાંસીની સજાની માંગ ઉઠી છે. આ કેસમાં જો ફાંસી આપવામાં આવે તો દેશમાં બળાત્કાર અને ગેંગરેપ જેવા ગુનાઓ સામે એક દાખલો ઉભો થશે અને બદમાશો આવા ગુનાઓ કરતા પહેલા 100 વાર વિચાર કરશે. બ્યુરો રિપોર્ટ, GSTV. આ વિષયથી ચર્ચા કરવા આપણી સાથે છે સોશિયલ એન્ટરપ્રિન્યોર રુઝાન ખંબાતા અને જાણીતા ધારાશાસ્ત્રી રોહિણી આચાર્ય. અફસોસ છે કે આજે સજાની જાહેરાત નથી અને આશા છે કે કાલે સજાની જાહેરાત હશે. સૌથી પહેલા રુઝાનજી આપને પૂછવા માંગીશ, ચારે તરફથી માંગ ઉઠી રહી છે, હું બંનેની પ્રતિક્રિયા જાણવા માંગીશ, શું કહેશો આ અંગે? ફાંસીની સજા થશે કે કેમ? ફાંસીની સજા થવી જોઈએ, કારણ કે આ રેરર ઓફ ધ રેરેસ્ટ કેસ મુકાયો છે. આટલા બધા લોકો પર કલમો લાગી છે, જે રીતે થયું છે એ રીતે ઇટ ઇઝ વેરી નેચરલ કે ફાંસીની સજા થવી જોઈએ. પણ ફોર વોટ એવર રીઝન્સ અગર નથી થઈ શકતી તો એટલીસ્ટ વી આર એક્સપેક્ટિંગ કે જન્મ ટીપ થવી જોઈએ, કારણ કે જે રીતે આ ગુના આચર્યા છે. અને બીજું કે વી હેવ ટુ ઓલ્સો, આજ સુધી આપણે વી વેર લિનિયન તો એટલે લીધે આ બધા ગુનાઓ વધી રહ્યા છે. એટલે ઇટ ઇઝ બેટર કે ટુ કર્બ ધીસ, વી શુડ ધર શુડ બી સ્ટ્રોંગ મેસેજ ગોઈંગ કે નો, ઇટ ઇઝ અ સિરિયસ ઓફેન્સ, સિરિયસ ક્રાઇમ છે. ઇટ ઇઝ અ ક્રાઇમ એઝ ગુડ એઝ ડુઈંગ, એટલે સાથે તમે કહો છો તો મર્ડર છે, કિડનેપ છે, ગેંગરેપ છે, રેપ છે, એવિડન્સીસ ડિસ્ટ્રોય કર્યા, યુ નો, વિથ ઓલ ધીસ થિંગ્સ ઇટ ઇઝ વેરી મચ નેસેસરી કે મેસેજ ઇઝ ગોડ અક્રોસ. અને ફાંસી તો થવી જ જોઈએ, પણ અગર નથી થતી બીકોઝ વોટ એવર લોસ ઇઝ, દેન આઈ થિંક લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટ હેઝ ટુ બી ધેર. રોહિણીજી, આપની શું પ્રતિક્રિયા છે? આપના મતે શું કહેવું છે, ફાંસી થવી જોઈએ કે કેમ? મારું એવું માનવું છે
કે આ 376 જે છે એમાં તો 10 વર્ષની સજાનો ગેંગ રેપમાં છે, પણ જ્યારે 302 છે એમાં લાઈફ ટાઈમ ઇમ્પ્રિઝનમેન્ટ પણ છે અને ડેથ પેનલ્ટી પણ છે. તો આ જે ગુનો અમાનવીય કૃત્ય રીતે જે રીતે કરેલો છે એ જોતા મને એવું લાગે છે કે કોર્ટની સમક્ષ જે પણ પુરાવાઓ રજૂ થયેલા છે, જેમ કે વિટનેસ ડાઇંગ ડિક્લેરેશન આપેલું છે, ડોક્ટર્સને એક્ઝામિન કરેલા છે, સિંગાપુર હોસ્પિટલમાંથી ડોક્ટર્સને એક્ઝામિન કરેલા છે, એ બધું સર્વસરીસે જોતા મને એવું લાગે છે કે નામદાર કોર્ટ ડેથ પેનલ્ટી જરૂર આપશે અને આપવી જોઈએ આવા કેસોમાં. હજી રોહિણીજી, નવો કાયદો બન્યો છે એન્ટી રેપલો, તેમાં કડક સજાની જોગવાઈ ઉમેરવામાં આવી છે. કાયદાની ખુશ એવી છે કે પહેલા કોઈ ગુનો બન્યો હોય તો તેને આ લાગુ નથી પડ્યો, તો શું આ નવો કાયદો અંતર્ગત કડક સજા એટલે કે ફાંસીની સજા થઈ શકે તેવી સંભાવના છે કે પછી ગુનેગારોને કાયદાકીય છટકબારીનો લાભ મળશે? ના, જ્યારે મેં આપને કહ્યું કે 302 પ્રમાણે જો એમને કન્વિક્ટ કરવામાં આવે તો એમાં ડેથ પેનલ્ટીનું પ્રોવિઝન ઓલરેડી છે જ, એટલે આ સંજોગોમાં એ લોકોને ડેથ પેનલ્ટી થવી જ જોઈએ અને થશે જ. એન્ટાયર પુરાવાઓ જે રજૂ કરેલા છે કોર્ટ સમક્ષ, ડાઇંગ ડિક્લેરેશન છે, પછી જે ફોરેન્સિક સાયન્સના લેબોરેટરીના ઇન્સ્પેક્શનના રિપોર્ટ છે, ફિંગરપ્રિન્ટ છે, પછી બોન મેરોનો રિપોર્ટ છે, એ બધું જોતા મને એવું લાગે છે કે નામદાર કોર્ટ ફાંસીની સજા આપી જ શકે અને 302 તો આપી જ શકે છે. રુઝાનજી, આપનું શું કહેવું છે? એન્ટી રેપ લો બન્યો ત્યાર પછી પણ રેપ ઓછા થવાનું નામ નથી લેતા, કાયદો ગમે તેટલો કડક બનાવ માનસિકતા પર અસર નથી પડતી, શું કહેશો? યાર, જયારે લો બનતો તો લો બન્યો તો સારું છે, બન્યો જ જોઈતો તો ઇટ વિલ હેલ્પ. પણ આપણે જયારે લો બનતા હતા ત્યારે બી આપણે કહ્યું હતું કે કન્વિક્શન રેટ નથી, એટલે જયારે કન્વિક્શનની અરજી બી 25,000 કેસો પડ્યા છે, ખાલી રેપના કહું છું, જેમાં કોઈ કન્વિક્શન હજી થયું નથી, કેસો ચાલી રહ્યા છે. એટલે અલ્ટિમેટલી લો ઇઝ ઇમ્પોર્ટન્ટ, ઇટ્સ ઇમ્પ્લિમેન્ટ ઇઝ ઇમ્પોર્ટન્ટ, બટ ઇટ્સ એક્ઝિક્યુશન જે એનું કન્વિક્શન છે થતું નથી. પણ કમિંગ બેક ટુ તમારો જે પોઈન્ટ હતો કે જે રેપ્સ વધી રહ્યા છે, તો રેપ તો પહેલા બી થતા હતા, પણ પહેલા શું થતું હતું કે લોકો બહાર આવતા હતા નહીં, બોલતા હતા નહીં, કારણ કે એક માનસિકતા હતી કે આપણી દીકરીનું નામ બગડશે એટલે લોકો બોલતા હતા નહીં. પણ હવે થેન્ક્સ ટુ મીડિયા, થેન્ક્સ ટુ સોસાયટી અને થેન્ક્સ ટુ ફેમિલી, હવે બધું જે અવેરનેસ આવી ગઈ છે કે ના, આમાં આપણી દીકરીનો ફોલ્ટ નથી પણ સામેવાળાનો ફોલ્ટ છે, અને અગર જ્યાં સુધી આપણે અવાજ નહીં ઉઠાવશું ત્યાં સુધી એ પકડાવવાનો નથી. સિમ્પલ એક તમને હાલનો જ એક્ઝામ્પલ આપું તો જે આપણે પેલા ફોટો જર્નલિસ્ટ મામલે કેસ થયો, જે સેમ 31 જુલાઈએ એક સેમ શિવ શક્તિ ફેક્ટરી પાસે આ સેમ થયું હતું, આ સેમ પ્રેક્ટિકલી સેમ ટીમ હતી, પણ 31 જુલાઈ વાળી જે લેડી હતી એની હિંમત નથી બહાર આવીને બોલવાની, અને એટલે આ ફોટો જર્નલિસ્ટ પાસે થતો હતો. એટલે મારે કેવું છે કે આજની તારીખમાં હવે જે અવેરનેસ જનરેટ થાય છે, ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ કે ફેમિલીઝ બહાર આવે, સોસાયટી બહાર આવે અને એ લોકો પ્રોટેસ્ટ કરે કે ના આ ખોટું છે અને આની પર સ્ટેપ્સ લેવા જોઈએ. રોહિણીજી, આપનું શું કહેવું છે? દરેકે દરેક છોકરો હિંમત કરીને બહાર આવી રહી છે અને કહી રહી છે રેપની પરિભાષા બદલાઈ ગઈ છે, શું લાગે છે મહિલાઓની સુરક્ષિતતાની કેટલી ગેરંટી નવા લો બાદ? નવા લો પ્રમાણે જ્યારે જેમ રુઝાન મેને કહ્યું એમ કે દરેક છોકરીઓ બહાર આવીને કહેવું જોઈએ, અને બીજું મારું માનવું એવું છે કે આને થોડું કર્બ કરવા માટે થઈને જો એડલ્ટ એજ્યુકેશનમાં આપણે સોસાયટીમાં એવું લેડીઝ પ્રત્યે આપણે રિસ્પેક્ટ વધારીએ, એવું એડલ્ટ એજ્યુકેશનમાં આપણે લાવીએ સ્કૂલમાં છે કોલેજીસમાં છે, એમ કે લેડીને એક ઓબ્જેક્ટ તરીકે તમે ના જોવો પણ એને તમે રિસ્પેક્ટ આપો, એ જો આવે ને તો આવા જે ઓફેન્સીસ જે છે એ રિડ્યુસ થવાના. અને બીજું એ છે કે એઝ ફાર એઝ ક્રિમિનલ આપણે પ્રોસેસ ઓફ લો છે એ તો ઇટ્સ ટેકિંગ ઇટ્સ ટર્ન, બટ જ્યાં સુધી લોકો બહાર નહીં આવે ત્યાં સુધી તો એ કંઈ કરવાનું નથી, કંઈ થવાનું નથી, પણ જ્યારે બહાર આવે છે ત્યારે એને સ્પીડી ટ્રાયલ અને સ્પીડી જસ્ટિસ મળવી જોઈએ એવું મારું માનવું છે. જે રુઝાનજી, એની જે આ વિશે આગળ પણ ચર્ચા ચાલુ જ રાખીશું, હાલ સમય થયો છે એક બ્રેક લેવાનો, લઈએ એક બ્રેક.